બોટાદમાં વરસાદી માહોલ જામ્યો છે। બોટાદના રાણપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। લાંબા વિરામ બાદ વરસાદી માહોલથી લોકોમાં આનંદની લાગણી છવાઈ છે। ધમાકેદાર વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે। બરવાડાના સાળંગપુર ગામમાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે। વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। તો જે રીતે ચોમાસું ધીમું પડી ગયું હતું અને વરસાદ નહિવત હતો, તો ત્યારબાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો છે।